હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઘઉં અને ચણાના લોટના પુડલા. તો ચાલો શરૂ કરીએ બનાવવાનું. પુડલા બનાવવા માટે મેં અહીંયા એક તપેલીમાં 3 વાટકી ઘઉંનો લોટ લીધો છે અને જોડે 1.5 વાટકી ચણાનો લોટ લીધો છે. જેટલો ઘઉંનો લોટ લીધો હોય તેનાથી અડધો ચણાનો લોટ લેવાનો છે. હવે બંને લોટને બરાબર મિક્સ કરી લઈશું. હવે લોટમાં સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું પાવડર અને 1 ચમચી અજમો મસળીને ઉમેરીશું. પુડલાને વધુ ટેસ્ટી બનાવવા માટે મેં અહીંયા 10થી 12 લસણની કળી અને 8થી 10 લીલા મરચાં લીધા છે. લસણ અને લીલા મરચાંનું પ્રમાણ તમે પુડલામાં વધારે રાખશો તો પુડલા વધારે ટેસ્ટી બનશે. તો તમારે લસણ અને લીલા મરચાંને આ રીતે વાટીને જ લેવાનું છે. હવે લોટમાં થોડું થોડું પાણી ઉમેરીને આપણે બેટર તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે ચણા અને ઘઉંનો લોટ બરાબર મિક્સ થઈ ગયો છે. તો હવે આને અડધો કલાક માટે ઢાંકીને રહેવા દઈશું. હવે પુડલા જોડે સર્વ કરવા માટે દૂધ બનાવી લઈશું. મેં અહીંયા એક તપેલીમાં દૂધ ગરમ કરવા મૂક્યું છે. દૂધ ગરમ થાય એટલે તેની અંદર સ્વાદ પ્રમાણે ખાંડ ઉમેરી દઈશું. દૂધને બરાબર ઉકાળી લેવાનું છે. દૂધ બરાબર ઉકળી ગયું છે તો હવે અંદર મસાલો ઉમેરી દઈશું. મેં અહીંયા દૂધના મસાલા માટે 3થી 4 ઇલાયચી, 2 લવિંગ અને 3થી 4 મરીનો ભૂકો કરી લીધો છે. તો તે દૂધમાં ઉમેરીને મિક્સ કરી લઈશું અને દૂધને 2 મિનિટ માટે ઉકાળી લઈશું. તો પુડલા જોડે સર્વ કરવા માટે ગળ્યું દૂધ બનીને તૈયાર છે. તો દૂધ સાઈડ ઉપર મૂકી દઈશું. લગભગ અડધો કલાક થઈ ગયો છે તો આપણે બેટર ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો કે બેટર એકદમ રેડી છે. બેટર તમારે જાડું પણ નહીં અને પાતળું પણ નહીં તેવું રાખવાનું છે. તો પુડલા બનાવવા માટે મેં અહીંયા એક સાદી તવી લીધી છે. તમે નોનસ્ટિક તવીનો પણ ઉપયોગ કરી શકો છો, પણ મેં અહીંયા સાદી તવી ઉપર પુડલા બનાવ્યા છે. પુડલાને સ્પ્રેડ કરવા માટે મેં અહીંયા એક પૂંઠાનો ટુકડો લીધો છે. આ રીતે તમે પૂંઠાની મદદથી સ્પ્રેડ કરી શકો છો. તો તવી ગરમ થઈ ગઈ છે. હવે 1 ચમચી જેવું તેલ ઉમેરી દઈશું. ઉપરથી 1 ચમચા જેવું કે 1.5 ચમચા જેવું બેટર ઉમેરી દેવાનું છે અને જે પૂંઠાનો ટુકડો હતો તેના મદદથી સ્પ્રેડ કરી લેવાનું છે. જો તમે આ રીતે સ્પ્રેડ કરીને બનાવશો તો પુડલા એકદમ પરફેક્ટ બનશે. ગેસની ફ્લેમ તમારે મીડિયમ રાખવાની છે. જો લો રાખશો તો પણ પુડલા સારા નહીં થાય અને હાઈ રાખશો તો પણ પુડલા બરાબર નહીં બને. માટે ગેસની ફ્લેમ મીડિયમ રાખવી. પુડલાને સ્પ્રેડ કર્યા પછી ઉપરથી થોડો ડ્રાય થઈ જાય ત્યારે આજુબાજુ 1 ચમચી તેલ ઉમેરી દઈશું અને ઉપર પણ થોડું તેલ ઉમેરી દઈશું. હવે પુડલાને તવેથાની મદદથી ઉખાડી લઈશું અને તેને પલટાવી દઈશું. પુડલાની એક સાઈડ આ રીતે અધકચરી શેકાઈ જાય પછી બીજી સાઈડ છે તે તમારે પરફેક્ટ શેકી લેવાની છે. જો જરૂર લાગે તો થોડું તેલ ઉમેરવું. તો તમે જોઈ શકો છો કે બીજી સાઈડ એકદમ કમ્પ્લીટ ચડી ગઈ છે. હવે ઉપરથી થોડું તેલ ઉમેરીને ફરીથી પલટાવી દઈશું. તો ગરમા ગરમ પુડલો બનીને તૈયાર છે. બધા જ પુડલા આ રીતે શેકી લઈશું. તો એકદમ સિમ્પલ રીતે પુડલા બનાવવાની આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. અને તમે પણ આ ચોમાસામાં એકવાર આ રેસીપી ટ્રાય જરૂરથી કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે જરૂરથી કરી લેજો અને જોડે ઓલ બટનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી નવી વાનગીનું નોટિફિકેશન તમને મળતું રહે.
ફરીથી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.